મિત્રો, મારું નામ પ્રજ્ઞાબેન ચૌહાણ. હું નોબલ વિદ્યાલયમાં ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ HKG વિષય ગુજરાતી. તો બાળ મિત્રો, આજે આપણે કને દીર્ઘઈ કી વાક્યો આપણે લખીશું અને બોલીશું. કને દીર્ઘઈ કી, ખને દીર્ઘઈ કી, ગને દીર્ઘઈ કી, ઘને દીર્ઘઈ કી, ચને દીર્ઘઈ જી, છને દીર્ઘઈ જી, જને દીર્ઘઈ જી, જને દીર્ઘઈ જી, તને દીર્ઘઈ ટી, થને દીર્ઘઈ ટી, દને દીર્ઘઈ ડી, ધને દીર્ઘઈ ડી, હણે દીર્ઘઈ હણી, તને દીર્ઘઈ ટી, થને દીર્ઘઈ ટી, દને દીર્ઘઈ ટી, ધને દીર્ઘઈ ટી, નને દીર્ઘઈ ની, પને દીર્ઘઈ ટી, ફને દીર્ઘઈ ટી, બને દીર્ઘઈ ટી, ભને દીર્ઘઈ ટી, મને દીર્ઘઈ મી, યને દીર્ઘઈ ઈ, રને દીર્ઘઈ રી, લને દીર્ઘઈ લી, વને દીર્ઘઈ રી, સને દીર્ઘઈ સી, સને દીર્ઘઈ સી, સને દીર્ઘઈ સી, અને દીર્ઘઈ ઈ, અળને દીર્ઘઈ અળી, ક્ષને દીર્ઘઈ સી, ને ધને દીર્ઘઈ ની. ઈ હોય ત્યાં શું આવે? ઈયળનો ઈ. કને દીર્ઘઈ હોય ત્યાં ઈયળનો ઈ આવે. આ આપણે કયો લખો લખ્યો? કને દીર્ઘઈ કી વાળો. અને આ સાઈડે આવે તો એને રસમય કી કહેવાય અને આને કને દીર્ઘઈ કી કહેવાય. તો આપણે ફરીથી એકવાર બોલીએ. આપણે કને દીર્ઘઈ કી, કને દીર્ઘઈ કી એટલે બોલીએ છે ને, તો એ રીતે બોલીએ તો આપણને વાંચવામાં એક એક શબ્દ બોલવો પડે છે કે કને દીર્ઘઈ કી, ડને દીર્ઘઈ ડી. પણ એ રીતે નથી બોલવાનું. આપણે કઈ રીતે બોલવાનું? કીડી. એટલે એની માટે આપણે આ રીતે લખો બોલવાનું છે. કી, ખી, ગી, ઘી, ચી, છી, જી, જી, ટી, ઠી, ડી, ડી, હણી, ટી, ઠી, ડી, ઠી, ની, પી, ઠી, ડી, ભી, ની, ઈ, રી, લી, વી, સી, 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 ઈ, અળી, ક્ષી ને મી. ને આ ઈયળનો ઈ. હવે આપણે લખીશું કુ વાળો લખો. તો કુ વાળો લખો લખવા માટે શું કરવાનું છે? આ ક કરી આ નીચે આવી રીતે સાંકળા જેવું કરવાનું. એને શું કહેવાય? કને રસ બહુ કુ. તો આપણે બોલીને કને રસ બહુ કુ વાળો આપણે લખીશું. કને રસ બહુ કુ, ખને રસ બહુ કુ, ગને રસ બહુ કુ, ઘને રસ બહુ કુ,
રસ બહુ જુ જને રસ બહુ જુ તને રસ બહુ ટુ થને રસ બહુ ટુ ધને રસ બહુ ટુ ધને રસ બહુ ટુ અણને રસ બહુ અણુ તને રસ બહુ ટુ થને રસ બહુ ટુ ધને રસ બહુ ટુ ધને રસ બહુ ટુ નને રસ બહુ નું વને રસ બહુ ટુ ફને રસ બહુ ટુ બને રસ બહુ ટુ વને રસ બહુ ટુ મને રસ બહુ નું યને રસ બહુ યુ રને રસ બહુ રૂ લને રસ બહુ રૂ વને રસ બહુ રૂ સને રસ બહુ સુ સને રસ બહુ સુ સને રસ બહુ સુ હને રસ બહુ હુ અળને રસ બહુ અળુ શને રસ બહુ શુ નને રસ બહુ નું અને કુ હોય ત્યાં કુ ઉત્તરાયણનો કુ આવે આ કયો કપ્પો આપણે લખ્યો અને રસનો કુ લખ્યો તો આપણે એને ફરીથી બોલી લઈએ કુ ખુ ગુ ભુ ચુ છુ જુ જુ ટુ ઠુ ડુ ડુ અણુ તુ થુ દુ ધુ નું કુ ખુ ગુ ભુ યુ શબ્દ લખીએ તો કઈ રીતે વંચાય સને રસનો સુ વ પણ આપણે સને રસનો એ રીતે બોલવાનું નથી આપણે શુભ તો તમને વાંચતા આવડે પછી આપણે એના શબ્દ લખીશું આપણે બોલીશું હવે લખવાનું છે કને ઉદ્ભવ કુ વાળો તો આને શું કહેવાય કને રસનો કુ જો નીચે આ રીતે શબ્દ આવે તો કને રસનો કહેવાય અને આ રીતે એકા જેવું આવે તેને દીર્ઘ કુ કહેવાય હવે આપણે કને દીર્ઘ કુ વાળો લખીશું કને દીર્ઘ કુ ખને દીર્ઘ કુ ગને દીર્ઘ કુ ઘને દીર્ઘ કુ ચને દીર્ઘ છુ છને દીર્ઘ છું જને દીર્ઘ છું જને દીર્ઘ છું તને દીર્ઘ છું ખને દીર્ઘ છું દને દીર્ઘ છું ધને દીર્ઘ છું હણને દીર્ઘ હણો તને દીર્ઘ છું ખને દીર્ઘ છું ધને દીર્ઘ છું ધને દીર્ઘ છું નને દીર્ઘ
પને દીર્ઘ ઉ ફને દીર્ઘ ઉ બને દીર્ઘ ઉ ભને દીર્ઘ ઉ મને દીર્ઘ ઉ યને દીર્ઘ યુ રને દીર્ઘ ઉ લને દીર્ઘ ઉ વને દીર્ઘ ઉ સને દીર્ઘ ઉ સને દીર્ઘ ઉ સને દીર્ઘ ઉ અને દીર્ઘ ઉ અળને દીર્ઘ અળુ ક્ષને દીર્ઘ ઉ જ્ઞને દીર્ઘ ઉ અને કુ કુ આવે તો એની પાછળ કુ આખો આવે આને કહેવાય ગુનો કુ કહેવાય. તો આપણે આ કયો પકડો લખ્યો કની દીર્ઘ કુ વાળો પકડો લખ્યો. આપણે ફરીથી બોલી લઈએ ને કુ કુ ગુ ગુ છુ છુ જો જો ટુ ઠુ ડુ ડુ અણુ ટુ થુ દુ દુ નું ગુ ફુ ગુ ગુ મું યુ રુ લુ ગુ સુ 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 ગુ અળુ ક્ષુ ને નું. તો જો આને કયો અક્ષર કહેવાય તો ડને દીર્ઘ દુ કહેવાય. આ કયો અક્ષર છે તો આને કહેવાય ષટ્કોણનો સ સને દીર્ઘ સુ. આ ય છે તો યને દીર્ઘ યુ. જો ય અને મમાં પેટ છે, જો આ પ છે એનું પેટ નીકળેલું નથી, સીધો પ છે અને આ ય આ રીતે થવું જવું જોઈએ પ અને ય. એને શું કહેવાય યને દીર્ઘ યુ અને આને પને દીર્ઘ કુ કહેવાય. તો તમને મૂળાક્ષરની ઓળખ હોવી જ જોઈએ એટલે શબ્દ તમને લખતા અને વાંચતા આવડશે. હવે આપણે શબ્દ લખીએ. કને દીર્ઘ કી વાળા શબ્દ આપણે લખીશું. કી લખીએ મને કાનમાં છલી માછલી. ખને દીર્ઘ કી ચ ડી ડને દીર્ઘ ડી. પછી કઈ રીતે વાંચવાનું આખો શબ્દ વાંચવાનો ખીચડી. ર કને કાનો કા બને દીર્ઘ બી રકાબી. મ ર કને દીર્ઘ કી મરઘી. ટ કને કાનો પા લને દીર્ઘ લી ટપાલી. હવે લખીશું આપણે કને રસ્વ કુવાળા શબ્દ. ધને રસ્વ દુ નને રસ્વ ની યને કાનુયા. જો આ દીર્ઘ કહેવાય અને આને રસ્વ કહેવાય. તો દુનિયા. જને રસ્વ જુ બને
ખને રસ્તો ખુ ર સને દીર્ઘઈ સી ખુરસી જને રસ્તો જુ રને કાનો લા ઈ ઝુલાઈ હવે આપણે લખીશું કને દીર્ઘ ઉ વાળા શબ્દ અને દીર્ઘ અને શબ્દ લખ્યા. તો બાળ મિત્રો તમારે ઘરે બેસીને તમારા મમ્મીને કહેવાનું કે મને લખાવો અને વંચાવો અને વાલીશ્રીને ખાસ જણાવવાનું કે આ હું જે ચલાવું છું એ પરીક્ષાનું પુનરાવર્તન ચલાવું છું તો ખાસ કરીને બાળ મિત્રોને તમે લખાવજો અને બોલાવજો.